નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઝી 24 કલાકો. આપણી સાથે જોહી 30 મિનિટમાં જોઈએ રાજ્યભરની તમામ એવી મોટી ખબરો એક અલગ જ અંદાજમાં. આણંદનું ખંભાત આજે સ્વયંભૂ બનશે. 23 ફેબ્રુઆરીએ થયેલી જૂથ અથડામણને લઈ વીએચપી અને આરએસએસે ખંભાત બંધનું એલાન આપ્યું છે. અકબરપુર વિસ્તારમાં બે જૂથ વચ્ચે થયેલી તકરાર ઉગ્ર બનતા ભારે પથ્થરમારો થયો. ઉશ્કેરાયેલા ટોળા દ્વારા મકાનો અને વાહનોમાં આગ ચંપી પણ કરાઈ, તો બસ સ્ટેન્ડ વિસ્તારમાં તોફાની તત્વોએ દુકાનોમાં તોડફોડ કરી હતી. આ ઘટનાને પગલે મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પણ અહીં ખડકી દેવાયો છે. જ્યારે ધરણા પૂરા થયા અને આવેદનપત્ર આપી અને વિસર્જન થયું, ત્યાર બાદ અમુક ગુનાહિત તત્વો કે અસામાજિક તત્વો કે જેને કોઈ પણ પ્રકારની અફવા અને વાતાવરણ ડોળાય એ પ્રકારનું ઈચ્છા ધરાવતા જેવા તત્વોએ આ કૃત્ય કરેલું. 2-3 લારીઓ, 2-3 મોટરસાયકલો અને એકાદ મકાનની અંદર કાગડા નાખેલા રોડ ઉપર સ્પ્લિન્ટર, જેને લીધે થોડું વાતાવરણ ડોળાયેલું. પોલીસનું પેટ્રોલિંગ ચાલુ છે, હાલમાં શાંતિ છે અને પૂરતી ફોર્સ પૂરતી અને પર્યાપ્ત માત્રાની અંદર છે. ઘટનાને પગલે લાલ દરવાજા, 3 દરવાજા, 5 હાટડી સહિતના વિસ્તારોમાં તંગદિલી ફેલાઈ હતી. આ સમગ્ર આણંદ જિલ્લાની પોલીસ ખંભાતમાં તૈનાત કરી દેવાઈ છે. શહેરમાં હાલ અજંપા ભરી શાંતિનો માહોલ છે. વહેલી સવારથી જ ખંભાત સજ્જડ બંધ જોવા મળ્યું. તમામ બજારો સહિત શાળા કોલેજો પણ બંધમાં જોડાઈ. કોઈને પણ પોલીસ અટકાવતી નથી, સિવાય કે તોફાની તત્વો કોઈ અટકટાળું કરતું હોય અને કે ના ઉપર ડાઉટ હોય. બાકી પોતાનો વ્યવહાર પૂર્વવત કરી શકે છે અને પૂર્વવત જો રાબેતા મુજબ જીવન થાળે પડી રહ્યું છે અને પાડવા માટેની પોલીસની મહેનત પણ છે અને કોઈએ પણ આ બાબતે ગેરમાર્ગે દોરાવાની જરૂરત નથી. તો આણંદનું ખંભાત આજે સ્વયંભૂ બંધ છે. 23 ફેબ્રુઆરી થયેલી જૂથ અથડામણને લઈને વીએચપી અને આરએસએસે ખંભાત બંધનું એલાન આપ્યું. અકબરપુર વિસ્તારમાં બે જૂથ વચ્ચે થયેલી તકરાર ઉગ્ર બનતા ભારે પથ્થરમારો થયો. ઉશ્કેરાયેલા ટોળા દ્વારા મકાનો અને વાહનોમાં પણ આગ ચંપી કરવામાં આવી, તો બસ સ્ટેન્ડ વિસ્તારમાં તોફાની તત્વોએ દુકાનોમાં તોડફોડ કરી. આ ઘટનાને પગલે મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ અહીંયા ખડકી દેવામાં આવ્યો છે. રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે કે રાજ્યમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે એટલા માટે ખંભાતમાં પોલીસને સૂચના આપવામાં આવી છે કે કડકમાં કડક હાથે કામ કરે અને ડીજીપીને પણ તાત્કાલિક અહીંથી મોકલવામાં આવ્યા છે. પ્રદીપસિંહે બાકીની બધી પ્રેસમાં ડિટેલ વાત કરી હશે, પગલાં પણ લીધા છે, અશાંત ધારાનું પણ નોટિફિકેશન ટૂંક સમયમાં બહાર પાડીએ છીએ, એની પણ સૂચના આપી દેવામાં આવી છે. કોઈ પણ હિસાબે આ પ્રકારના તોફાન ચલાવી લેવામાં નહીં આવે અને કડકમાં કડક પગલાં લેવા માટે રાજ્ય સરકારે પોલીસને સૂચનાઓ આપી છે. ખંભાતવાસીઓની શાંતિ, સાથે સાથે ખંભાતવાસીઓને પણ હું અપીલ કરું છું કે શાંતિ જાળવે અને વાતાવરણને બગડવા ન દે. ખંભાતમાં ફાટી નીકળેલા તોફાનો મામલે રાજ્ય સરકારે ગંભીરતાથી નોંધ લીધી છે. આ મામલે ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ખંભાતમાં અશાંત ધારા અમલ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. જુદા જુદા 4 ગુનાઓમાં અત્યાર સુધી સમગ્ર મામલામાં 47 લોકોની ધરપકડ કરવામાં આવી છે અને કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખંભાતની સમસ્યાના મૂળમાં 2 કોમના લોકો આજુબાજુમાં રહે છે, જેના કારણે આ પ્રકારની ઘટનાઓ બને છે, જેના કારણે અશાંત ધારો લાગુ કરવાનો રાજ્ય સરકારે નિર્ણય લીધો છે. ખંભાતની સમસ્યાના મૂળમાં 2 કોમના લોકો આજુબાજુમાં રહે છે અને એ લોકોની ખાન પીનની અલગ પ્રકારની વ્યવસ્થા હોય છે અને જેના કારણે અવારનવાર આ સંઘર્ષો થતા હોય છે, અને જેથી કરીને ડેમોગ્રાફિકલ ચેન્જ ન થાય એના માટે આ અશાંત ધારાનો અમલીકરણ કરવાનો રાજ્ય સરકારે નિર્ણય લીધો. જે લોકો અશાંતિ ઉભી કરી રહ્યા છે તે લોકોની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું.
એટલું જ નહીં, રાજ્યમાં કોઈ ને કોઈ પ્રકારે કોંગ્રેસ અશાંતિ ફેલાવવાનો પ્રયાસ કરતી હોવાનો આક્ષેપ પણ પ્રદીપસિંહ જાડેજાએ કર્યો હતો. જે રિપીટેડલી પોતાના આશયો સિદ્ધ કરવા માટે ખંભાતની અંદર અશાંતિ ઊભી કરી રહ્યા છે એ લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આપણે સૌ જાણીએ છીએ કે કોંગ્રેસે તૃષ્ટિકરણની રાજનીતિ કરે છે અને કોંગ્રેસને કોઈ પણ રીતે ગુજરાતમાં અશાંતિનું સર્જન થાય એ કોંગ્રેસનો એકમાત્ર આશય રહ્યો છે. પ્રશાસનને, પોલીસને, સરકારને વિનંતી કરીએ છીએ કે આમાં કોઈ પણ જાતની ભેદભાવ રાખ્યા સિવાય જે પણ તોફાની તત્વો હોય એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ. એક તરફી કાર્યવાહી ના થાય અને બંને બાજુ સમાન રીતે જે જવાબદારો હોય એની સામે કાર્યવાહી થાય અને સાથે સાથે ત્યાં શાંતિ સ્થપાય અને જે પણ મિલકતોને નુકસાન થઈ રહ્યું છે તાત્કાલિક અટકાવવા માટે, ભાઈચારો કાયમ કરવા માટે ત્વરિત કાર્યવાહી થાય એવી સરકારને વિનંતી કરી. જૂથ વચ્ચેની તકરાર ઉગ્ર બનતા ખંભાતમાં ભારે પથ્થરમારો થયો. ક્યાંક આગ ચંપીની ઘટનાઓ પણ સામે આવી. ખંભાતમાં એકાએક ફાટી નીકળેલા તોફાનોને પગલે અફવાઓનું બજાર ગરમ થઈ ગયું હતું, જેથી અલગ અલગ અફવાઓ વહેતી થઈ હતી, જેમાં એસટી બસો બંધ હોવાની અફવાઓ વહેતી થતાં મુસાફરોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ થઈ રહ્યો હતો. ત્યારે ઝી 24 કલાકની ટીમે એસટી ડેપોમાં જઈ સાચી પરિસ્થિતિનો તાગ મેળવવાનો પ્રયાસ કર્યો. આજે સવારથી જે એસટી બસો આપણે ચાલુ છે રાબેતા મુજબ, લોકલ તેમજ એક્સપ્રેસ ગુજરાતની તમામ પ્રકારના એસટીના રૂટ વ્યવહાર સવારથી અત્યાર સુધી બધા જ રાબેતા મુજબ ચાલુ છે. કોઈ પણ પેસેન્જરને અત્યાર સુધી કોઈ પણ તકલીફ પડી નથી. દરેક પેસેન્જર અમારો ગ્રાહક છે, દરેક ગ્રાહક અમારો ભગવાન છે. એ રીતે અમારો સ્ટાફ સજ્જન સવારથી સાત સુધી ખડે પગે વર્કશોપના કર્મચારીઓ તેમજ ડ્રાઈવર કંડક્ટર બધા પેસેન્જરની સલામતી માટે જે કંઈ આડઅસર મીન્સ કે ના થાય અને પેસેન્જરો આડેવડી જગ્યાએ ના જાય, અટવાય ના જાય અને પેસેન્જરની સલામતી જોખમે ના, એ રીતે એક જગ્યાએ ઊભા રાખી અને જેમ જેમ બસ આવે એ પ્રમાણે અમને બસોમાં બેસાડી અને એમના સ્થળ સુધી પહોંચાડવાનો અત્યાર સુધી પ્રયત્ન કર્યો છે. અત્યાર સુધી કોઈ પણ પેસેન્જર ફરિયાદ આવી નથી અને અત્યાર સુધી કોઈ પણ ટ્રીપ રદ પણ કેન્સલ થઈ નથી. આવતીકાલથી રાજ્યના બજેટ સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે. 26 ફેબ્રુઆરીથી શરૂ થનારું બજેટ સત્ર 31 માર્ચ સુધી ચાલશે. બજેટમાં પ્રજા માટે કઈ જાહેરાત કરવામાં આવશે તેના પર સૌની નજર છે. આ અંગે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું કે કોઈને ખુશ કરવા એ અલગ વિષય છે, પણ અમે બધા જ વર્ગને સંતોષ મળે તેનું ધ્યાન રાખીએ છીએ. રાજ્ય સરકાર ખેડૂતો, ગ્રામીણ વિકાસ, દરેક સમાજ માટે સારી વ્યવસ્થા, શિક્ષણ, આરોગ્ય સહિતની સુવિધાઓ વાળું ગુજરાતના 6.25 કરોડ નાગરિકોને ઉપયોગી થાય તે પ્રકારનું બજેટ સરકારે તૈયાર કર્યું છે. બધા જ વર્ગને અમે ખુશ કરીએ છીએ, બધાને સંતોષ આપીએ છીએ. ખુશ કરવા એ અલગ વિષય છે, પણ બધાને સંતોષ આપવો, દરેક વ્યક્તિ પોતાની રીતે સ્વનિર્ભર થાય, ખેડૂતો ખેતી સારી રીતે કરી એનું ઉત્પાદન મેળવી સમૃદ્ધ થઈ શકે, ગામડાઓમાં સગવડ થાય, દરેક સમાજ, પછી એ દલિત વર્ગ હોય, આદિવાસી સમાજ હોય, ઓબીસી સમાજ હોય, એ બધાને પણ બધો જ લાભ મળે. આમ બધી જ રીતે 6.25 કરોડ નાગરિકોને ઉપયોગી થાય એવું બજેટ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ અને અમે બનાવ્યું છે, એ હું આવતીકાલે સન્માનીય વિધાનસભામાં રજૂ કરીશ. બજેટ અંગે વધુમાં નીતિન પટેલે એમ પણ જણાવ્યું કે અમે છેલ્લા 25 વર્ષથી ગુજરાતની જનતાની અપેક્ષાઓ સતત પૂરી કરી રહ્યા છે. બધા સમાજોને ઉપયોગી થાય તે પ્રકારનું બજેટ હશે. નાગરિકોને અમારી સરકાર પર વિશ્વાસ છે. એ વિશ્વાસને વધુ આગળ લઈ જવા માટે આવતીકાલે પ્રજાલક્ષી બજેટ રજૂ કરવામાં આવશે. ગુજરાતની જનતા સરકાર પાસે અપેક્ષા રાખીને બેઠેલી છે કે ખાલી કેન્દ્રને જેવું જુમલાવાળું બજેટ ના આવે અને સાચા અર્થમાં મોંઘવારીમાંથી રાહત મળે, રોજગારીની તકો ઊભી થાય, ધંધા વેપારમાં પ્રગતિ થાય અને ખેડૂતોની આર્થિક સમૃદ્ધિ થાય, ખેડૂતોને પાક વીમાથી લઈને બાકીના જે પણ માગણીઓ છે એ સંતોષાય, સામાન્ય શિક્ષણ આરોગ્ય માટે જે પણ બજેટની જરૂરિયાત છે એ મુજબનું બજેટ આવે એવી લોકો અપેક્ષા રાખીને બેઠા છે.
આવતીકાલે રાજ્ય સરકારનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. આ બજેટથી રાજ્યના મધ્યમ વર્ગ, મહિલાઓ, ખેડૂતો, વિદ્યાર્થીઓ અને વેપારીઓ સૌ કોઈની આશા અપેક્ષા છે. એક તરફ મધ્યમ વર્ગ મોંઘવારી ઘટે તેવી આશા રાખી રહ્યો છે, તો બીજી તરફ ખેડૂતો અને પશુપાલકો પણ સરકાર પાસે આશા રાખીને બેઠા છે. રાજ્યભરના અલગ અલગ જિલ્લા અને સમાજના અલગ અલગ વર્ગના લોકોની સરકાર પાસે શું અપેક્ષા છે તે પણ જાણીએ. એટલે અમારી તો એક જ અપેક્ષા હોય છે કે ગાંધીજીના સૂત્રને સાક્ષાત કરવા માટે જેમ સ્વચ્છતા ઉપર નરેન્દ્ર મોદીએ ભાર દીધું, એમ ગાંધીજીનું સૂત્ર હતું કે જો દેશને મજબૂત બનાવવું હોય તો ગામડાને મજબૂત કરવું પડશે. એટલે ગામને લગતા ખેડૂત, કિસાનો અને ગામનો વિકાસ થાય એના પર તો વધારેમાં વધારે બજેટ ફળવાય એવી અમારી અપેક્ષા છે. બજેટની અંદર ખેતી પ્રધાન દેશની અંદર પહેલી અપેક્ષા એવી હોય કે ખેતીની જણસના પૂરા ભાવ ખેડૂતોને મળે અને અંત તો લાસ્ટ પર્સન સુધી, છેલ્લામાં છેલ્લા માણસ સુધી એનો લાભ મળે. જે આંકડાકીય માહિતી છે એના કરતાં ખરેખર હકીકત, જમીની હકીકત પ્રમાણે ખેડૂતોને એની પોષણક્ષમ ભાવ મળે તો બાકી કોઈ પણ યોજનાઓની અપેક્ષા ખેડૂત નથી રાખતા. સમયાંતરે જે કંઈ વધારો આવે છે તે ભાવનો એને જોઈએ છે. સરકાર જોડે ખેડૂતોને મોટી તો પાણીની સમસ્યા છે. આ વિસ્તારમાં પાણી ઊંડા જતા છે, પાણી છે નહીં. ખેડૂતોને પાણી વગર શું કરવું? અને દિન પ્રતિદિન જે ભાવો છે અનાજના ઘટતા જ જોશે, એટલે ખેડૂતો માટે પણ પાણી અને ભાવોની ખાસ જરૂર છે. ખેડૂત તરીકે અપેક્ષા રાખી છે કે જે પાણીના વિસ્તારમાં જે તળ ઊંડા જતા જશે, જે નદીઓમાં પાણી હાલ સુકાઈ ગયું છે, તળાવોમાં પાણી બિલકુલ નથી, તો ખેડૂતોને જો તળાવો નદીઓ જો જાગૃત થાય પાણી તરફથી તો મોટો લાભ મળે. ઘણી એવી ફિલ્ડો છે જેમાં સરકારને કામ કરવાની જરૂર છે કે સૌપ્રથમ કોલેજોનું પ્રાઇવેટાઇઝેશન જે થઈ રહ્યું છે તે બહુ જ અગત્યની બાબત છે. કોલેજના પ્રાઇવેટાઇઝેશનથી 95% છોકરાઓ પ્રવેશ મેળવવામાં વંચિત રહી જાય છે. દરેકને પોતાને બેરોજગારી સોલ્વ થાય એના માટે સરકારે કંઈક ને કંઈક નોકરીઓ ઊભી કરવી જોઈએ, કે જેવી કે દરેક માણસ પોતે જાતે પોતાનું સ્વાવલંબન કરી શકે અને છે ને પોતા ગુજરાન ચલાવી શકે, એટલું તો ઓછામાં ઓછું એમને મળવું જ જોઈએ. રોજગારલક્ષી કાર્યક્રમો થવા જોઈએ જેથી બધાને પૂરતો કમાવા માટેનો એક સ્ત્રોત મળી શકે, તો બધા કમાઈ શકે અને સારી રીતે જિંદગી જીવી શકે. મારું કહેવું એવું છે કે ઘણી બધી એવી સ્ટ્રીમ્સ છે કે જેમ કે એન્જિનિયરિંગ કોલેજીસ છે જેમાં સીટ્સો બહુ ખાલી જાય છે, તો ક્વોલિટી એજ્યુકેશન વધારી અને એની માટે એક ઓલ્ટરનેટ ઓપ્શન ગોતી શકાય. ગુજરાતની 4 સહિત 17 રાજ્યોની 55 રાજ્યસભા બેઠકોની ચૂંટણી જાહેર કરવામાં આવી છે. 26 માર્ચે રાજ્યસભાની ચૂંટણી યોજાશે અને 26 માર્ચે સાંજે પરિણામ જાહેર થશે. 6 માર્ચે નોટિફિકેશન જાહેર થશે અને 13 માર્ચ સુધી ઉમેદવારી પત્ર ભરાશે. 13 માર્ચ સુધીમાં ઉમેદવારી પત્રો ભરવાના રહેશે. 16 માર્ચે ઉમેદવારી પત્રોની ચકાસણી થશે. 18 માર્ચ સુધીમાં ઉમેદવારી પત્રો પાછા ખેંચી શકાશે. ગુજરાતના 4 સાંસદો લાલસિંહ વડોદિયા, શંભુપ્રસાદ ટુંડિયા, ચુનીભાઈ ગોહિલ અને મધુસૂદન મિસ્ત્રીની ટર્મ પૂરી થઈ રહી છે. હાલ ભાજપ પાસે 3 બેઠક અને 1 બેઠક કોંગ્રેસ પાસે છે. વિધાનસભાનું સંખ્યાબળ જોતા કોંગ્રેસને રાજ્યસભાની ચૂંટણીમાં 1 બેઠકનો ફાયદો થઈ શકે છે. ત્યારે રાજ્યસભાની ચૂંટણી અંગે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું કે ગુજરાતની રાજ્યસભાની 4 બેઠકોની ચૂંટણી જાહેર થઈ છે. આગામી દિવસોમાં પક્ષ હાઈકમાન્ડ સાથે ઉમેદવારોના નામ અંગે ચર્ચા કરવામાં આવશે. ચર્ચા કરાયા બાદ ઉમેદવારોની જાહેરાત કરવામાં આવશે. રાજ્યસભાની ચૂંટણી માટે ગુજરાતમાં 4 બેઠકો ઉપર ઉમેદવાર ઉભા રાખવાની કામગીરી પક્ષ દ્વારા સમય પ્રમાણે આયોજન કરીને યોગ્ય નિર્ણય લેવાશે. રાજ્યસભાની ચૂંટણી આવવાની છે, નિયમ પ્રમાણે આવવાની છે અને 4 સીટો ઉપર ઉમેદવારો ઉભા રાખવાની કામગીરી પક્ષ દ્વારા સમય પ્રમાણે આયોજન કરી અને એના અંગે યોગ્ય નિર્ણય કરવામાં આવશે. રાજ્યસભાની ચૂંટણીનું જાહેરનામું આજે જ બહાર પડ્યું છે, એની તારીખો જાહેર થઈ છે. ત્યારે ચોક્કસ આવનારા સમયમાં કોંગ્રેસના સૌ ધારાસભ્યો અને પાર્ટી સાથે રહી અને 2 સીટો પર કોંગ્રેસના ઉમેદવારોનો વિજય થાય એ માટે સુનિશ્ચિત નક્કી કરીશું. રાજ્યસભાની ચૂંટણી જાહેર થઈ છે. 17 રાજ્યોમાં 55 બેઠકો માટે આ ચૂંટણી છે. ગુજરાતમાં ખાલી પડેલી 4 બેઠકો પર પણ આ ચૂંટણી યોજાવાની છે, તો ગુજરાતના 4 સાંસદોની ટર્મ પણ
પૂરી થઈ છે. 26 માર્ચે આ ચૂંટણી યોજાશે. 26 માર્ચે સાંજે પરિણામ આવશે. 13 માર્ચ સુધી આ ફોર્મ ભરી શકાશે અને 16 માર્ચે ફોર્મની ચકાસણી થશે. 18 માર્ચ સુધીમાં આ ફોર્મ પાછું ખેંચી શકાશે. આખરે કયા સાંસદોની ટર્મ પૂરી થઈ તેની વાત કરીએ તો ચુનીભાઈ ગોહિલ સાંસદ ભાજપ, લાલસિંહ વડોદિયા સાંસદ ભાજપ, શંભુપ્રસાદ ટુંડિયા ભાજપના સાંસદ અને બગસુદા મિસ્ત્રી કોંગ્રેસના સાંસદ. વિધાનસભાની હાલની સ્થિતિ અનુસાર ભાજપ 103, કોંગ્રેસ 73 અને અન્ય 1 છે. રાજકોટી બેડી માર્કેટિંગ યાર્ડની હડતાળનો આજે 7મો દિવસ. હરાજી સહિતની પ્રક્રિયા સતત 7મા દિવસે બંધ રહેતા ખેડૂતો ગોંડલ યાર્ડ તરફ વળ્યા છે. આજે રાજકોટ જિલ્લા ભારતીય કિસાન સંઘે પણ માર્કેટ યાર્ડની મુલાકાત લીધી, જેના પગલે રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડની હડતાળના મામલામાં વેપારી અને કિસાન સંઘના આગેવાનો વચ્ચે બોલાચાલી થઈ. આ મુદ્દે વેપારીઓએ કિસાન સંઘનો વિરોધ કર્યો. 7 દિવસ બાદ કિસાન સંઘ યાર્ડમાં આવતા ભારે વિરોધ થઈ રહ્યો છે. આજે ખેડૂતને આવક જે યાર્ડમાં ઘણી છે, મગફળી છે, કપાસ છે કે પછી આપણે એરડા છે, તો એ જલ્દી આનો નિકાલ થાય. જી એને માર્કેટિંગ યાર્ડમાં જે ચેરમેન છે અત્યારે ડીકે સાહેબ, એ આજ તો એ હાજર છે નહીં. અમે મધ્યસ્થ બેહીન અને એ આપણે વેપારી સંગઠનના મંત્રી અને આવડા આપણે યાર્ડના મંત્રી એના અંદર ભેગા કરી અને સમાધાન થાય એવી અમે જલ્દીમાં જલ્દી રજૂઆત કરવા માટે કિસાન સંઘે કે અત્યારે આવેલું છે. ખેડૂતોને અત્યારે માલ સિઝન પૂરી થવામાં હોય, નવો માલ માર્કેટમાં આવતો હોય એટલે માલ વેચવામાં તકલીફ પડતી હોય, એટલે એ ખેડૂતો પ્રત્યેની લાગણી વ્યક્ત કરવા આવ્યા છે કે ગમે એમ કરીને આનું નિરાકરણ લાવો અને યાર્ડ વહેલામાં વહેલી તકે શરૂ થાય. જરૂર પડે તો કિસાન સંઘ પણ મધ્યસ્થી થઈ દલાલોને અને વેપારીને સમજાવશે. યાર્ડની કમિટી બધા સાથે રહીને એનું નિરાકરણ લાવવા માટે પ્રયત્ન કરે એ મેસેજ આપણને દેવા માટે કિસાન સંઘ અહીંયા આવ્યા હતા. પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે ભૂખ હડતાળની ચીમકી ઉચ્ચારી છે. કિરીટ પટેલે મુખ્યમંત્રી રૂપાણીને પત્ર લખ્યો કે ભાજપના મહામંત્રી કેસી પટેલના પુત્રને ખોટી નિમણૂક આપવામાં આવી છે. અમદાવાદની યુએન મહેતા ઇન્સ્ટિટ્યૂટમાં જાહેરાત ન આપી હોવા છતાં ભરતી કરવામાં આવી હોવાનો આરોપ પણ કિરીટ પટેલે પત્રમાં કર્યો. આ મામલે કિરીટ પટેલે આરોગ્ય વિભાગના અગ્રસચિવ સાથે મુલાકાત કરી છે, જેમની વિનંતીને કારણે 10 દિવસનો સમય આપ્યો છે. જો 10 દિવસમાં યોગ્ય જવાબ નહીં મળે તો તેમણે ભૂખ હડતાળની ચીમકી આપી. અગાઉ મને માહિતી મળી કે એમને 2015 જૂન 2015 સુધી પાટણની MN લો કોલેજની અંદર રેગ્યુલર વિદ્યાર્થી તરીકે અભ્યાસ કરેલો છે. આ માહિતી મને મળી કે એમને ગેરકાયદેસર રીતે નોકરી લીધી છે અને 2 વર્ષનો ચાલુ વિદ્યાર્થી રેગ્યુલર વિદ્યાર્થી હોવા છતાં પણ 2 વર્ષનો ખોટો પગાર લીધો છે. હું સાત વાર અગ્રસચિવશ્રીને મળ્યો અને અધિકારીને મળ્યો અને કહ્યું કે ભાઈ તમે ખાનગી માહિતી નહીં, એની એપોઇન્ટમેન્ટ પેપરમાં જાહેરાત આપી તો કયા પેપરમાં આપી, આ બધી માહિતી મને આપો. 4 દિવસ પહેલાં પણ હું મળ્યો તો અને માહિતી ના મળતો અમે આજે ભૂખ હડતાળ પર બેસવાની એ સૂચના આપી હતી. રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ આગામી 27 ફેબ્રુઆરીએ દિલ્હીના જંતર મંતર પર ધરણા કરશે. પ્રાથમિક શિક્ષકો માટે જૂની પેન્શન યોજના લાગુ કરવા સહિતની વિવિધ માંગણીઓ સાથે જિલ્લા અને રાજ્ય કક્ષાએ કાર્યક્રમો આપ્યા બાદ પ્રાથમિક શિક્ષક સંઘ હવે દિલ્હીની વાટ પકડશે. દિલ્હીના જંતર મંતર પર 21-27 ફેબ્રુઆરી દરમિયાન દેશભરના વિવિધ રાજ્યોના શિક્ષકો ધરણા યોજી વિરોધ નોંધાવી રહ્યા છે. અમારી જૂની પેન્શન યોજના તથા અન્ય જે અમારા 7મા પગારપત્રકની વિસંગતાઓ જેવા 7 પ્રશ્નો જે છે એના માટે 21-27 તારીખ સુધી દિલ્હી કક્ષાએ અલગ અલગ રાજ્યના શિક્ષકો ધરણા કરે છે. 27 તારીખે ગુજરાતમાંથી 5000 શિક્ષકો આ ધરણાના કાર્યક્રમમાં જોડાશે. આ ઓલ આખા ઇન્ડિયા લેવલનો પ્રશ્ન છે. 2005 પછીની જે કંઈ ભરતીઓ થઈ એને જૂની પેન્શન યોજના લાગુ પડવા માટે સમગ્ર દેશમાં 21-27 તારીખનો આ પ્રોગ્રામ હતો. 27 તારીખે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘને ફાળવેલું છે અને અહીંયાથી બહુ મોટી સંખ્યામાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની આગેવાની હેઠળ શિક્ષકો રવાના થયા છે અને બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે.
રાજકોટ જિલ્લાના જેતપુરમાં આવેલા દેવકી ગાલોળ ઘંટિયાણ રાંધિયા ગામના વિદ્યાર્થીઓએ ધોરણ 10ની પરીક્ષાનો બહિષ્કાર કરવાની ચીમકી આપી. વિદ્યાર્થીઓનું નજીકનું પરીક્ષા કેન્દ્ર રદ થતાં વિદ્યાર્થીઓ રોષે ભરાયા છે. પરીક્ષા કેન્દ્ર 50 કિલોમીટર દૂર ફાળવવામાં આવતા વિદ્યાર્થીઓને 4-4 કલાક મુસાફરી કરવી પડે તેવી સ્થિતિ છે. સરકારનો નિયમ છે કે પરીક્ષાનું કેન્દ્ર 40 કિલોમીટરની હદમાં હોવું જોઈએ. વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા નજીકમાં કેન્દ્ર ફાળવણીની માંગ કરવામાં આવી છે. બોર્ડ અને જિલ્લા શિક્ષણ અધિકારીની ભૂલની સજા વિદ્યાર્થીઓ ભોગવી રહ્યા હોવાનો પણ વાલીઓમાં રોષ છે. મારું ગામ ધારી ગુંદાણી છે, ત્યાંથી અમારું કેન્દ્ર ભેસાણથી ફેરવી અને જેતપુર લઈ લીધું છે. અમારે જેતપુર પહોંચતા બહુ જ મુશ્કેલી થાય છે અને બસની પણ થોડા ઘણા વાંધા છે. તેથી અમારું સરકારને એ વિનંતી છે કે અમારું કેન્દ્ર ભેસાણ લઈ આવો અને અમારો અભ્યાસ પણ ન બગડે. જો તમારે સરકારને એવું ઇચ્છતી હોય કે અમારો અભ્યાસ બગડે અને અમારું કેન્દ્ર જેતપુર જ રહે તો અમે પરીક્ષાનો બહિષ્કાર કરીશું. અમારે એવું છે કે ભાઈ અમારા અંતરિયાળ ગામડાઓ છે ને આ વાહનની વ્યવસ્થા નથી, એસટી બસ આવતી નથી, તો અમારા વિદ્યાર્થીઓ પરીક્ષા કેવી રીતે આપે? કારણ કે 55 કે 60 કિલોમીટર જેવું અંતર થાય છે. હવે 2 કે 3-4 કલાકની અંદર પહોંચવા માટેનો સમય નથી, કારણ કે વિદ્યાર્થીને પરીક્ષાનો સમય 10 વાગ્યાનો છે, તો કઈ રીતે પહોંચાડવા અમારે? વિદ્યાર્થીઓની વાત સાચી છે કે એમનું જે પરીક્ષા કેન્દ્ર છે એ પહેલાં અમારે અહીંયા બરવાળા બાવળ હોવાથી નજીક પડતું હતું, જેના બદલે છે એ જેતપુર કેન્દ્ર રાખેલું છે. અને જેતપુર કેન્દ્ર રાખેલું હોવાથી છે એ વિદ્યાર્થીઓને 40-50 કિલોમીટરનું અંતર થઈ જાય છે અને જેના કારણે બસની સુવિધા અને અન્ય છે એ પહોંચવામાં તકલીફ પડે, તૈયારીમાં તકલીફ પડે. અને છે એ બોર્ડનો પણ નિર્ણય એવો છે કે નજીકનું સેન્ટર આપવું, તો અમને છે એ વિદ્યાર્થીઓની માંગણી એવી છે કે ભેસાણ કેન્દ્ર આપવાથી અમને વધારે અનુકૂળતા રહે. ટ્રેનમાં સફર કરતા મુસાફરો માટે મહત્વના સમાચાર છે. 1 માર્ચ સુધી ગુજરાતમાંથી પસાર થતી 22 ટ્રેનો રદ કરાઈ છે. વારંવાર ટ્રેન રદ થતા મુસાફરોની મુશ્કેલીમાં વધારો થયો છે. નિઝામુદ્દીન પલવલ રેલવે સ્ટેશન પર કામ ચાલી રહ્યું છે, જેને પગલે 22 ટ્રેન રદ અને અન્ય 13 ટ્રેનને આંશિક રદ કરવામાં આવી છે. અમદાવાદ હજરત નિઝામુદ્દીન અમદાવાદ ટ્રેન 3 દિવસ માટે રદ કરાઈ છે. ગુજરાત સંપર્ક ક્રાંતિ ટ્રેનને પણ 3 દિવસ માટે રદ કરાઈ છે. બાંદ્રા ટર્મિનસ હજરત નિઝામુદ્દીન બાંદ્રા ટર્મિનસ સંપૂર્ણ રદ કરાઈ છે. અમૃતસર બાંદ્રા ટર્મિનસ ટ્રેન પણ સંપૂર્ણ રદ કરવામાં આવી છે. જ્યારે ઇન્દોર નવી દિલ્હી સહિતની વિવિધ એક્સપ્રેસ ટ્રેન પણ રદ કરાઈ છે. ટ્રેન રદ કરવાને કારણે હજારો મુસાફરોને હેરાનગતિ થશે. રાજ્યમાં સિંગતેલના ભાવમાં ભરી વડકો થયો છે. રાજકોટમાં સિંગતેલનો ભાવ 2000ને પાર ગયો છે. છેલ્લા 3 દિવસમાં ડબ્બે 75 રૂપિયાનો ભાવ વધારો થયો છે. જો કે હજુ પણ સિંગતેલના ભાવ 20-30 રૂપિયા વધે તેવી શક્યતાઓ છે. સિંગતેલની પરિસ્થિતિ છેલ્લા 1.5 મહિના દરમિયાન અતિશય ઓછી ગરાકી હોવાને કારણે 80-100 રૂપિયાનો ભાવ ઘટાડો આવેલો. એ ભાવ ઘટાડો જે આવેલો બજારની અંદર મિલર્સ પાસે, વેપારીઓ પાસે ખૂબ સ્ટોક પડેલો અને માલનો નિકાલ નહોતો, એને કારણે ઘણા બધા નીચા ભાવ બોલી ગયેલા અને એ સ્ટોક ખલાસ થતાં મિલોના ભાવ ધીમે ધીમે ઊંચા આવેલા અને મગફળીની મળતર તો ઓલરેડી અત્યારે અવેલેબલ છે નહીં માર્કેટમાં. ખેડૂતોની પકડ પણ ખૂબ છે અને ગવર્મેન્ટે પણ નાફેર જે મગફળી વેચવાની હતી એની અંદર પણ અત્યારે બ્રેક છે અને એના ભાવ પણ ઘણા બધા ઊંચા છે. આ ઉપરાંત સિંગદાણામાં ડિમાન્ડ ખૂબ જ છે. દાણાની ડિમાન્ડ ખૂબ બહારના દેશોમાં ઘણી બધી સારી રહી છે, એને કારણે ભાવ વધારો આવેલો છે. નજીયાની અંદર થોડો ઘણો ભાવ વધારો આવે એવી શક્યતાઓ છે. ગત વર્ષે અતિવૃષ્ટિના કારણે મગફળીનો પાક ઓછો થયો હતો, જે બાદ ખેડૂતોએ પણ ઊંચા ભાવે મગફળી વેચી હતી. જો કે સિંગતેલના વેપારીઓ કહી રહ્યા છે કે જો નાફેડે ટેકાના ભાવે ખરીદેલી મગફળી માર્કેટમાં આવે તો તેલના ભાવ ઘટી શકે છે. નાફેડ પાસે કુલ 5 લાખ ટન મગફળી ઉપલબ્ધ છે. નાફેડ પાસે અત્યારે 1,20,000 ટન જે જૂની મગફળી પડેલી છે એ મગફળી વેચવાનો નાફેડની અત્યારે ગણતરી છે અને એ મગફળીનો ભાવ અત્યારે એ લોકોએ થોડો ઊંચો કાઢેલો છે. મિલર્સની ડિમાન્ડ ઘણી બધી નીચી છે અને અત્યારે માર્કેટમાં એને કારણે નાફેડની મગફળી આવતી નથી, પણ આવનારા સંજોગોમાં નાફેડની મગફળી આવશે ખરા અને તેલનો ભાવ ભવિષ્યમાં એપ્રિલ મહિનામાં કે માર્ચ એન્ડમાં ફરીથી પાછો થોડો ઘણો નીચો આવી શકે એવી શક્યતાઓ છે.